ओम जय जय नमोस्तु नमोस्तु नमो अरंतानम नमो सिद्धानम नमो आयरियाणम नमो वज्रायाणम नमो लोए सौवसाहुणम नमः समय साराय स्वानुभूत्या चकासते चित्स्वभावाय भावाय सर्वभावांतरचिरे वंदितु सौवसिद्धे द्रुमचलमणोवमं गदिं पते वोच्छामि समय पाहुर मिणमो सुद केवळी वणिदम। कुंद कुंद आचार्य देव द्वारा रचित समय सारजी परमागम्मा पहलो अधिकार जीव अजीव अधिकार एनी आपणे नवमी दसमी गाथा जोई रह्या छे। શું કીધું નવમી દસમી ગાથા ટીકા પર આવો હવે। પ્રથમ જે શુદ્ધથી કેવળ શુદ્ધ આત્માને જાણે છે તે શુદ્ધ કેવળી છે। શુદ્ધથી કાલે અર્થ કર્યો તો શુદ્ધથી કેવળ શુદ્ધ આત્માને જાણે શુદ્ધથી બહુ સરસ ભાવ શુદ્ધ જ્ઞાનથી કેવળ શુદ્ધ આત્માને જાણે તે કોણ છે શુદ્ધ કેવળી છે હને ભાવ શુદ્ધ જ્ઞાન કહો ભાવશુદ્ધ જ્ઞાન કહો સ્વસંવેદન જ્ઞાન કહો હે ખરાબ એ બધું એક જ સમજાય છે ને જ્ઞાનાનુભૂતિ કહો આત્માનુભૂતિ કહો હા નિશ્ચય શ્રુત જ્ઞાન એટલે શુદ્ધ કેવડી ના જ બીજા નામ કહેતા હતા ને નિશ્ચય શ્રુત કેવડી કહો પરમાર્થ શ્રુત કેવડી કહો અને ત્રીજું શું કીધું તું ભાવશ્રુત કેવડી કહો ત્રણ નામ કીધા હતા ને પરમાર્થ શ્રુત કેવડી નિશ્ચય શ્રુત કેવડી યા ભાવશ્રુત કેવડી કહો હે ને પણ અહીંયા એમ કીધું ને શુદ્ધથી કેવળ આત્માને જાણ એટલે શુદ્ધથી એટલે ભાવશુદ્ધ જ્ઞાન એટલે બીજું રીતે કહો તો સ્વસંવેદન જ્ઞાન અનુભૂતિ વાળું જ્ઞાન હે ને અંતર્મુખ ધળેલું જ્ઞાન ખ્યાલ આવે એને કહેવાય છે ભાવશુદ્ધ જ્ઞાન હે ને એ અહીંયા એ એ જ્ઞાનથી જે શુદ્ધ આત્માને જાણે છે તેને અહીંયા નિશ્ચય શ્રુત કેવડી કહેવાય છે। હવે જો હવે કીધું અહીંયા કે જે સર્વ શ્રુત જ્ઞાનને જાણે શું કીધું તું સર્વ શ્રુત જ્ઞાનને જાણે છે તે શ્રુત કેવડી છે તે વ્યવહાર છે। સર્વ શ્રુત જ્ઞાનને જાણે સર્વ શ્રુત જ્ઞાનને જાણે હવે અહીંયા છે ને સર્વ શ્રુત જ્ઞાનને જાણે એટલે જે જ્ઞાન ભાવશુદ્ધ જ્ઞાનને જાણે શું કીધું સમજાય છે સર્વ શુદ્ધ જ્ઞાનને જાણે એટલે જે ભાવશુદ્ધ જ્ઞાનની પર્યાય પ્રગટ થઈ ને અનુભૂતિની પર્યાય જે પ્રગટ થઈ પર્યાયમાં નવમી દસમી ગાથા ચાલે છે તો અહીંયા એમ જો અહીંયા કીધું ને કે જે સર્વ શુદ્ધ જ્ઞાનને જાણે હે તો જે જ્ઞાન ભાવશુદ્ધ જ્ઞાનને જાણે સમજાય છે જે જ્ઞાન ભાવશુદ્ધ જ્ઞાનને જાણે અને તેને શું કહેવાય છે વ્યવહાર શ્રુત કેવડી કહેવાય છે વ્યવહાર શ્રુત કેવડી કહેવાય છે। હવે જો આગળ વાંચીશું અહીં બે પક્ષ લઈ પરીક્ષા કરીએ છીએ ઉપર કહેલું સર્વ જ્ઞાન આત્મા છે કે અનાત્મા છે જે ભાવશુદ્ધ જ્ઞાન કીધું ને ભાવશુદ્ધ જ્ઞાન તે આત્મા છે કે અનાત્મા છે આત્મા છે ને અને એ ભાવશુદ્ધ જ્ઞાન તે આત્મા છે કારણ કે એ આત્મા સાથે એ ભાવશુદ્ધ જ્ઞાન કેવું છે તો કે તાદાત્મ્ય છે સમજાય છે ને એટલે એ જ્ઞાન ભાવશુદ્ધ જ્ઞાન તે આત્મા છે બરાબર અહીંયા કીધું ને જો અનાત્માનો પક્ષ લેવામાં આવે તો તે બરાબર નથી કારણ કે સમસ્ત જે જડરૂપ અનાત્મા એટલે કે આકાશ આદિ પાંચ દ્રવ્યો છે તેમનું જ્ઞાન સાથે તાદાત્મ્યપણું બનતું જ નથી। જ્ઞાન જો પાંચ દ્રવ્ય જે જડ કીધા એની સાથે જો જ્ઞાનનું તાદાત્મ્યપણું થઈ જાય તો જ્ઞાન કેવું થઈ જાય પ્રજ્ઞાનથી જ્ઞાન કેવું થઈ જાય જડ થઈ જાય રશ્મિયાથી સમજાય છે ને જ્ઞાન જડ થઈ જાય અને જ્ઞાન ક્યારે જડ થતું નથી ખ્યાલ છે ને એટલે એની સાથે જ્ઞાનનું તાદાત્મ્યપણું નથી પણ જ્ઞાનનું તાદાત્મ્યપણું કોની સાથે છે મંજુ આંટી જ્ઞાનનું તાદાત્મ્યપણું આત્મા સાથે છે
સમજાય છે ને, જેમ કાલે કીધું હતું ને, ગળપણનું તાદાત્મ્યપણું કોની સાથે છે? ગોળ સાથે છે. એમ જ્ઞાનનું તાદાત્મ્યપણું કોની સાથે છે? આત્મા સાથે છે. જે ભેદ પાડ્યો ને, ભેદ પાડ્યો, શું ભેદ પાડ્યો? કે જ્ઞાન તે આત્મા હે ને, જ્ઞાન તે આત્મા એમ ભેદ પાડ્યો તો એ ભેદ રાગને કે પરને પ્રસિદ્ધ નથી કરતું. એ ભેદ પ્રસિદ્ધ કોને કરે છે મમ્મી? એ આત્માને પ્રસિદ્ધ કરે છે. જેમ કે દીપક અને પ્રકાશ, દીપક અને પ્રકાશ હે ને, તો એ પ્રકાશ છે એ પ્રકાશ કોને પ્રસિદ્ધ કરે છે? એ ઘડાને પ્રસિદ્ધ કરે છે કે દીપકને પ્રસિદ્ધ કરે છે? એ દીપકને પ્રસિદ્ધ કરે છે. કારણ કે એ દીપક સાથે, પ્રકાશનો દીપક સાથે કેવો સંબંધ છે? તાદાત્મ્ય સંબંધ છે. એ પ્રકાશનો ઘડા સાથે તાદાત્મ્ય સંબંધ નથી. એટલે બીજી રીતે કહો તો ગુણ ગુણીને પ્રસિદ્ધ કરે, અંશ અંશીને પ્રસિદ્ધ કરે, ખ્યાલ આવે છે ને? વ્યાપ્ય વ્યાપકને પ્રસિદ્ધ કરે, પર્યાય દ્રવ્યને પ્રસિદ્ધ કરે, પરને પ્રસિદ્ધ ના કરે. સમજાય છે ને? પર પ્રકાશન પણ થવા છતાં પણ એ પર પ્રકાશન પણ કોને પ્રસિદ્ધ કરે છે? તો કે સ્વને પ્રસિદ્ધ કરે છે. કારણ કે પર પ્રકાશન પણ પરનું નથી, એ પર પ્રકાશન પણ કોનું છે? સ્વનું છે, એ પોતાનું છે. સમજાય છે ને? અજ્ઞાનીને કાલે કીધું હતું ને, અજ્ઞાનીને જ્ઞેયો મુખ્ય થઈ જાય છે, અને જ્ઞાનીને હર સમય, ગુરુદેવ કહે છે મને હર સમય જ્ઞાન જણાય છે, અને અજ્ઞાની કહે છે અમને હર સમય શું જણાય છે? તો કે જ્ઞેય જણાય છે. અને ખરેખર જ્ઞેય નથી જણાતું, ખરેખર જ્ઞેય સંબંધીનું જ્ઞાન જણાય છે. અને અજ્ઞાનીને જ્ઞાન ઉપર લક્ષ નથી ને, એટલે એને કોણ મુખ્ય થઈ જાય છે? જ્ઞેયો મુખ્ય થઈ જાય છે. જેના જ્ઞાનમાં જ્ઞેય મુખ્ય થાય છે, જે જ્ઞેયને મુખ્ય કરે છે, એ જ્ઞાનનો દુરુપયોગ કરે છે. અને જેના જ્ઞાનમાં જ્ઞાયક મુખ્ય થાય છે, એ જ્ઞાનનો શું કરે છે? એ જ્ઞાનનો શું કરે છે? સદુપયોગ કરે છે. સમજાય છે ને? અજ્ઞાની અને જ્ઞાનીમાં અંતર સમજાઈ ગયો તમને? ખ્યાલ આવે છે ને? કારણ કે જ્ઞાનનું તાદાત્મ્યપણું કોની સાથે છે? જ્ઞાયક સાથે છે, આત્મા સાથે છે. અને જ્ઞાન અને આત્મા ક્યારે શું નથી થતા? તો કે છૂટા પડતા નથી. એ ભેદથી બતાડો છે કોને? અભેદને બતાડો છે. વ્યવહારની સ્થાપના કેમ કરવામાં આવી? વ્યવહારની સ્થાપના કેમ કરવામાં આવી? કારણ કે વ્યવહાર પરમાર્થને બતાડે છે. પ્રતિપાદન કરે છે ને, એટલે પ્રતિપાદક છે. વ્યવહાર શું છે? પ્રતિપાદક છે. કારણ કે નિશ્ચયનું શું કરે છે? પ્રતિપાદન કરે છે. પણ એ વ્યવહાર અંગીકાર કરવા યોગ્ય નથી. સમજાય છે ને? એ આગળની ગાથામાં આવશે, હવે 11મી ગાથામાં હે, હા 11મી ગાથામાં હવે આવશે, પછી એ બધી વાત આવશે. હમણાં તો 9મી 10મી ગાથામાં તો પ્રશ્ન શું હતો? પ્રશ્ન શું કર્યો હતો? કે તમે વ્યવહાર પરમાર્થનો પ્રતિપાદન કરે છે એમ કહો છો, પણ અમને નિશ્ચય અને વ્યવહાર સમજાતું નથી. અમને નિશ્ચય અને વ્યવહાર શું છે તમે અમને સમજાવો. તો શુદ્ધ જ્ઞાન, શુદ્ધ કેવડીના ઉદાહરણથી, દ્રષ્ટાંતથી શું સમજાવ્યું? નિશ્ચય અને વ્યવહારને સમજાવ. સમજાય છે ને? જે આત્માને જાણે, આત્મા અભેદ આત્માને જાણે, તે નિશ્ચય શુદ્ધ કેવડી. અને જે ભાવ શુદ્ધ જ્ઞાનને જાણે, ભાવ શુદ્ધ જ્ઞાનને જાણે, તે વ્યવહાર શુદ્ધ કેવડી છે. ખ્યાલ છે ને? ભાવ શુદ્ધ જ્ઞાનને જાણે તે કોણ છે? વ્યવહાર શુદ્ધ કેવડી. એમાં બધું આવી ગયું ને, દ્વાદશાંગનું જ્ઞાન આવી ગયું ને, સર્વશ્રુત આવી ગયું ને, ભાવશ્રુત જ્ઞાનમાં સર્વશ્રુત આવી ગયું કે નહીં? 12મ 14મ 14મ જ્ઞાન પણ આવી ગયું ને, બધું જ આવી ગયું ને. અનંત ગુણને જાણે છે, પછી પર્યાયને જાણે છે, બધું જ આવી ગયું ને એમાં. ખ્યાલ આવે છે ને? તો ભાવશુદ્ધ જ્ઞાનને જાણે અને એ વ્યવહાર શુદ્ધ કેવડી છે. બરાબર. હવે એ ભાવશુદ્ધ જ્ઞાન તે કોનું છે? તો કે આત્માનું છે. હે? તો ભેદ પાડ્યો ને, ભાવશુદ્ધ જ્ઞાન તે આત્મા, ભાવશુદ્ધ જ્ઞાન તે આત્મા, એમ ભેદ અભેદમાં ભેદ પાડ્યો ને, એટલે વ્યવહાર. સમજાય છે? કારણ કે અહીંયા એમ કીધું કે સર્વશ્રુત જ્ઞાનને, સર્વશ્રુત જ્ઞાનને, એટલે ભાવશુદ્ધ જ્ઞાનને જાણે તે વ્યવહાર છે. ભાવશુદ્ધ જ્ઞાનમાં બધું જ આવી ગયું. સમજાય છે ને? બધું આવી ગયું. શુદ્ધ જ્ઞાનની તાકાત બહુ છે. ખ્યાલ આવે છે ને? હા, ભલે ભલે પરોક્ષ અને પ્રત્યક્ષનું અંતર છે હે, પણ કહે છે ને કે બધું જ જણાય છે શુદ્ધ જ્ઞાનમાં પણ. અને શ્રીમદજીને એટલે તો કહે છે ને, શુદ્ધ જ્ઞાન એ કેવળ જ્ઞાનનો અંશ છે. શુદ્ધ જ્ઞાન શું છે? કેવળ જ્ઞાનનો અંશ છે. સમજાય છે ને? શુદ્ધ જ્ઞાન છે અવયવ, અને કેવળ જ્ઞાન છે અવયવી. બરાબર ને? શુદ્ધ જ્ઞાન છે અંશ, અને કેવળ જ્ઞાન છે અંશી.
હને એમ પણ અંશ અને અંશી કહેવાય, અને એક ત્રિકાળી દ્રવ્ય ત્રિકાળી ધ્રુવ ભગવાન આત્માને પણ અંશી કહેવાય હને, અને એક જ્ઞાનને અંશ કહેવાય. સમજાય છે ને? એ શુદ્ધ જ્ઞાન વધતું વધતું કોને પ્રાપ્ત થાય છે? તો કે કેવળ જ્ઞાનને પ્રાપ્ત. શ્રીમદજીને શુદ્ધ જ્ઞાન, શ્રીમદજીને ભાવશુદ્ધ જ્ઞાન પ્રગટ થયું હતું ને, એ શુદ્ધ જ્ઞાનની તાકાત કેટલી, એ શુદ્ધ જ્ઞાનની નિર્મળતા પણ કેટલી છે. ખ્યાલ આવે છે ને? કે એમને એ શુદ્ધ જ્ઞાનમાં જાણ્યું કે હું થોડાક જ સમયમાં ક્યાં જવાનો છું? તો કે મોક્ષે જવાનો. ખ્યાલ આવે છે ને? એટલે શુદ્ધ જ્ઞાનની તાકાત ઘણી છે એમ કહેવું છે. હવે અહીંયા એમ કહે છે, જો અહીંયા એમ કીધું કે અનાત્મા એટલે પાંચ દ્રવ્યો, અનાત્મા એટલે પાંચ દ્રવ્યો, એ પાંચ દ્રવ્ય જાણતા પણ નથી, એ પાંચ દ્રવ્યમાં જ્ઞાન પણ નથી, અને પાંચ દ્રવ્યમાં સુખ પણ નથી. હા ને? એ પાંચ દ્રવ્યને જાણવાથી મને જ્ઞાન પણ નહીં થાય, અને મને શું નહીં થાય? સુખ પણ નહીં મળે. અને મારા આત્મામાં જ્ઞાન પણ છે, અને મારા આત્મામાં સુખ પણ છે. તો મારા આત્માને જાણવાથી મને શું થશે? જ્ઞાન પણ થશે અને સુખ પણ થશે. સમજાય? જ્યારે ભાવશુદ્ધ જ્ઞાન પ્રગટ થાય છે ને, ત્યારે ઇન્દ્રિયો અને મનનું અવલંબન છૂટી જાય છે. શું કીધું? ઇન્દ્રિયો અને મનનું અવલંબન છૂટી જાય. કીધું છે ને ત્યાં કે 144 ગાથામાં હને કે પક્ષાતી ક્રાંતિની વાત કરી ને, કે ત્યાં કોઈ પણ પ્રકારના હવે વિકલ્પ નથી. વ્યવહારનો તો પક્ષ નથી, વ્યવહાર નહીં ના તો વિકલ્પ નથી, પણ નિશ્ચય નહીં સંબંધીના પણ ત્યાં વિકલ્પ નથી. ગુણ ગુણીનો પણ ત્યાં ભેદ નથી. હા, અને હું જ્ઞાન વાળો, હું દર્શન વાળો, અને એવો પણ હવે ત્યાં શું નથી? ભેદ નથી. હવે અહીંયા કહે છે કે અહીંયા કીધું, જો અનાત્મા નો પક્ષ લેવામાં આવે તો તે બરાબર નથી, કારણ કે સમસ્ત જે જળ રૂપ અનાત્મા આકાશ આદિ પાંચ દ્રવ્યો છે, તેમનું જ્ઞાન સાથે તાદાત્મ્ય બનતું જ નથી, કેમ કે તેમનામાં જ્ઞાન સિદ્ધ જ નથી. તેથી અન્ય પક્ષનો અભાવ હોવાથી જ્ઞાન આત્મા જ છે, એ પક્ષ સિદ્ધ થાય છે. પક્ષ એટલે વાત, એ વાત સિદ્ધ થાય છે. શું વાત સિદ્ધ થાય છે? શું વાત સિદ્ધ કરી? કે અહીંયા અન્ય દ્રવ્યમાં કોનો અભાવ છે? જ્ઞાનનો અભાવ છે. બરાબર ને? અહીંયા કીધું જ્ઞાન આત્મા જ છે. જ્ઞાન કોણ છે? આત્મા જ છે. એમ કે દર્પણનું ઉદાહરણ આપ્યું હતું ને કાલે, કે દર્પણમાં પરિગને ઝલકે છે હે ને, પદાર્થો ઝલકે છે, મોર ઝલકે છે, અગ્નિ ઝલકે છે, પણ દર્પણમાં શું છે? દર્પણમાં શું છે? દર્પણમાં તો દર્પણ છે. જે ઝલકન છે શું છે? તો કે એની એ દર્પણની સ્વચ્છતા. દર્પણનું તાદાત્મ્યપણું એ જ્ઞેયો સાથે નથી, પણ દર્પણનું તાદાત્મ્યપણું એની સ્વચ્છતા સાથે છે. સમજાય છે ને? એમ જ્ઞાનનું તાદાત્મ્યપણું કોની સાથે છે? આત્મા સાથે છે. કોની સાથે નથી? તો કે પરિજ્ઞેયો સાથે નથી. આપણે ભૂલ શું કરીએ છીએ? ભૂલ એ જ કરીએ છીએ ને, હને કહે છે ને જ્ઞેય મિશ્રિત જ્ઞાન. ભૂલ એ કરીએ છીએ કે રાગ જણાતા આપણે પોતાને શું માની લઈએ છીએ? કે હું રાગી, હું રાગી. આ શરીર જણાતા પોતાને શું માનીએ છીએ? કે હું શરીર વાળો. નો કર્મ જણાય છે તો આ સંયોગ વાળો તે હું. એ આપણે અનાદિકાળથી શું કરીએ છીએ? ભૂલ કરી દે છે. આખો ખેલ કોની વચ્ચે છે? જ્ઞાન અને જ્ઞેય વચ્ચે. જ્યાં જ્ઞાન જ્ઞાન જ્ઞાનમાં જ્ઞાનપણાનો સ્વીકાર થયો તો એ જીવ જ્ઞાની, અને જ્યાં જ્ઞાનમાં એ જ્ઞેયને મુખ્ય કરે છે, જ્ઞેયને પોતાનું માને છે, તો એ અજ્ઞાન. ખરેખર જ્ઞાનમાં આજ સુધી કોઈનો પ્રવેશ થયો જ નથી. હવે અહીંયા કહે છે, શું કીધું અહીંયા? માટે શુદ્ધ જ્ઞાન પણ આત્મા જ છે. શું કીધું? શુદ્ધ જ્ઞાન પણ શું છે? આત્મા જ છે. એક તો હોય ગુણ ભેદ, અને એક હોય પર્યાય ભેદ. સમજાય છે ને? અહીંયા જે પર્યાય છે એ પણ કોની છે? આત્માની છે. અને ભાવશુદ્ધ જ્ઞાનની પર્યાય કોની? આત્માની. અને જ્ઞાન ગુણ કોનો? તો કે આત્માનો. અહીંયા પર્યાયની વાત કરી છે, તો એ ભાવશુદ્ધ જ્ઞાન જે છે એ કોણ છે? તો કે આત્મા જ છે. માટે શુદ્ધ જ્ઞાન પણ આત્મા જ છે. આમ થવાથી જે આત્માને જાણે છે તે શુદ્ધ કેવડી છે એમ જ આવે છે ને,
એને તે તો પરમાર્થ જ છે। એ રીતે આ રીતે જ્ઞાન અને જ્ઞાનીના ભેદથી કહેનારો, જ્ઞાન અને જ્ઞાનીના, જ્ઞાનીના એટલે જ્ઞાય, અને જ્ઞાન એટલે શું લેવાનું, અહીંયા ભાવશ્રુત જ્ઞાન, ભાવશ્રુત જ્ઞાનની પર્યાય, એ ભાવશ્રુત જ્ઞાનની પર્યાય તે આત્મા છે એમ ભેદ પાડ્યો, પાડ્યો ને પર્યાય પર્યાયવાનનો ભેદ પાડ્યો। જ્ઞાન તે આત્મા તો ગુણ ગુણીનો ભેદ પાડ્યો, ભાવશ્રુત જ્ઞાનની પર્યાય તે આત્મા તો પર્યાય પર્યાયવાનનો ભેદ પાડ્યો, એટલે એ શું છે, એ વ્યવહાર છે। સમજાયું? જ્ઞાન અને જ્ઞાનીનો ભેદ કહેનારો જે વ્યવહાર, તેનાથી પણ પરમાર્થ માત્ર જ કહેવામાં આવે છે। તો આચાર્ય દેવને એ ભાવશુદ્ધ જ્ઞાન નથી બતાડ્યું, એ પર્યાય નથી બતાડવી, પણ એ પર્યાયના માધ્યમથી કોને દેખાડવો છે, અભેદને દેખાડવો છે। સમજાય છે કે નહીં? એ પર્યાયના માધ્યમથી બતાડવું છે કોને, તો કે અભેદને બતાડવું છે, હે ને? એટલે અભેદનો આશ્રય નથી કરવાનો, અને ભાવશુદ્ધ જ્ઞાનની પર્યાયનો આશ્રય નથી કરવાનો, જ્ઞાન જ્ઞાનનો આશ્રય નથી કરવાનો, પણ આશ્રય કોનો કરવાનો છે, જ્ઞાયકનો કરવાનો છે। કારણ કે જ્ઞાન ખાલી આત્મા નથી, સમજાય છે ને? આત્મા તો અનંત ગુણનો પિંડ છે ને, ખ્યાલ આવે છે કે નહીં? હા, ખાલી જ્ઞાન તે આત્મા છે, ખાલી જ્ઞાન તે આત્મા છે નથી ને? આત્મા ઓનલી જ્ઞાન વાળો નથી, આત્મામાં તો અનંત ગુણ છે, એટલે એક અંશનો, એવો જ્ઞાન અંશનો પણ હું આશ્રય કરવા જઈશ તો મને અહીંયા મારા શુદ્ધ ઉપયોગની શું નહીં થાય, પ્રાપ્તિ નહીં થાય, ખ્યાલ છે ને? અનુભવની પ્રાપ્તિ નહીં થાય, સમ્યક દર્શનની પ્રાપ્તિ નહીં થાય, સમજાય? એટલે સમ્યક દર્શનને પ્રાપ્ત કરવા માટે મારે આશ્રય કોનો કરવો પડશે, તો કે જ્ઞાયકનો, અભેદ આત્માનો કરવો પડશે, એમ અહીંયા કહેવા માંગે છે। પરમાર્થ માત્ર જ કહેવામાં આવે છે, તેનાથી ભિન્ન અધિક કાંઈ કહેવામાં આવતું નથી। વળી જે શુદ્ધથી કેવળ શુદ્ધ આત્માને જાણે છે તે શુદ્ધ કેવડી છે। શું કીધું? કોણ, કયા શુદ્ધ કેવડી છે? નિશ્ચય કે વ્યવહાર? નિશ્ચય શુદ્ધ કેવડી છે, બરાબર ને? એવા પરમાર્થનું પ્રતિપાદન કરવું અશક્ય હોવાથી, જો શું કીધું, એવા પરમાર્થ, પરમાર્થ એટલે શું, દ્રવ્ય, ત્રિકાળી ધ્રુવ ભગવાન આત્મા, તે દ્રવ્ય તે નિશ્ચય, અને પર્યાય તે વ્યવહાર, દ્રવ્ય છે તે નિશ્ચય અને પર્યાય છે તે વ્યવહાર। હવે દ્રવ્યનું આપણને પ્રતિપાદન કરવું છે, દ્રવ્યને સમજવું છે, અભેદ આત્માને સમજવું છે, તો ઘણા બધી વાત કહી દીધી ને આપણે આઠમી ગાથામાં પણ વાત કહી દીધી ને કે આત્મા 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 કહેશું તો એ સમજાશે કે નહીં, નહીં સમજાય, એટલે અહીંયા કીધું ને કે વ્યવહાર વગર પરમાર્થનું પ્રતિપાદન કરવું અશક્ય છે। વ્યવહાર વગર, વ્યવહાર વગર પરમાર્થ સમજાશે નહીં, અને વ્યવહારનો નિષેધ કર્યા વગર પરમાર્થની પ્રાપ્તિ નહીં। બે વાત, બે વાત, શું કીધું ફરી, પહેલા વ્યવહારથી શું સમજી લેવાનું છે, પરમાર્થને સમજી લેવાનું છે। હવે પરમાર્થને સમજી ગયા ને, તો હવે વ્યવહારનું લક્ષ્ય છોડી કોને અંગીકાર કરવાનો છે, પરમાર્થને, હે? તો વ્યવહાર શું થઈ જશે, વ્યવહારનો નિષેધ કરવો પડશે કે થઈ જશે, થઈ જશે, જ્યાં પરમાર્થને અંગીકાર કર્યો તો ત્યાં વ્યવહારનો શું થઈ ગયો, નિષેધ। પણ જો વ્યવહારમાં અટકી ગયા, વ્યવહારમાં અટકી ગયા તો મને અનુભૂતિની પ્રાપ્તિ નહીં થઈ। અનંતવાર ક્યાં અટકી ગયા આપણે, તો કે વ્યવહારમાં અટકી ગયા। જ્ઞાન તે આત્મા, જ્ઞાન તે આત્મા એમ કીધું, વ્યવહારે નિશ્ચયનું પ્રતિપાદન કર્યું તો જ્ઞાન વાળો જ આત્માને નથી માની લેવાનું, સમજાય છે? અરે, જ્ઞાન તે આત્મા એમ કહીને અભેદ આત્માને તો બતાડ્યો, હા, પણ આપણે જ્ઞાનનું અવલંબન નથી લેવાનું, આપણે અવલંબન કોનું લેવાનું છે, અભેદ આત્માનું લેવાનું છે, ખ્યાલ આ રહે, બરાબર ને? અને ભાવશુદ્ધ જ્ઞાનની પર્યાય વાળો આત્મા એમ કીધું ને, તો એ ભાવશુદ્ધ જ્ઞાનની પર્યાય તે આત્મા બતાડવું છે આત્માને, અભેદ આત્માને, અને આપણે ભાવશુદ્ધ જ્ઞાનની પર્યાયનું અવલંબન લેશું તો કે આત્મા પ્રાપ્ત નહીં, ખ્યાલ છે ને? એટલે અહીંયા કીધું ને કે પરમાર્થનું પ્રતિપાદન કરવું વ્યવહાર વગર અશક્ય છે। જે સર્વશુદ્ધ જ્ઞાનને જાણે છે તે શુદ્ધ કેવડી છે। સર્વશુદ્ધ જ્ઞાનને જાણે છે એટલે કે ભાવશુદ્ધ જ્ઞાનને જાણે છે, એ કયો શુદ્ધ કેવડી કીધા, વ્યવહાર શુદ્ધ કેવડી છે, હને? એવો વ્યવહાર પરમાર્થના પ્રતિપાદકપણાથી પોતાને
દ્રઢપણે સ્થાપિત કરે છે. એ વ્યવહાર શું કરે છે? દ્રઢપણે સ્થાપન કરે છે. શું સ્થાપન કરે છે? કે જ્ઞાન તે આત્મા છે, જ્ઞાન તે આત્મા છે, એવું દ્રઢપણે શું સ્થાપન કરે છે? વ્યવહાર પરમાર્થને શું કરે છે? બતાડે છે. પ્રતિપાદકપણાથી પોતાને દ્રઢપણે સ્થાપન કરે છે કે જ્ઞાન તે આત્મા છે. સમજાય છે ને? એટલે આ ગાથામાં, નવમી દસમી ગાથામાં આપણે ઘણી બધી કાલે ચર્ચા કરી હતી કે નિશ્ચય શ્રુત કેવડી અને વ્યવહાર શ્રુત કેવડી એક જ વ્યક્તિની વાત છે, અને એમાં શું નથી, એમાં સમય ભેદ નથી. અને નિશ્ચય અને વ્યવહાર એ વસ્તુને જોવાના બે એંગલ છે. સમજાય? વસ્તુને જોવાના કેટલા બે એંગલ છે. અને એ આત્માને કેવી રીતે જોવો છો? કે એ આત્મા અભેદનું અવલંબન કરે છે, અભેદને જાણે છે, તો એ આત્માને કેવો કહેવાશે? નિશ્ચય શુદ્ધ કેવડી. અને એ જ આત્મા સર્વ શુદ્ધ જ્ઞાનને જાણનારો છે, હને તો એ જ આત્માને શું કહેવાશે? વ્યવહાર શુદ્ધ કેવડી કહેવાય છે. બરાબર ને? એટલે આત્મા એક, બરાબર ને? અને સમય ભેદ પણ નથી. પછી કાલે આપણે વાત કરી હતી ને, શું વાત કરી હતી? કે નિશ્ચય એવી રીતે નિશ્ચય કેવડી અને વ્યવહાર કેવડી, શુદ્ધ કેવડી અને કેવડીમાં અંતર છે. શુદ્ધ કેવડીઓને ભાવશુદ્ધ જ્ઞાન છે, અને કેવડીને કયું જ્ઞાન છે? કેવળ જ્ઞાન છે. શ્રુત કેવડીના ગુણસ્થાન કીધા હતા 4-12 સુધી, અને કેવડીના ગુણસ્થાન 13-14. સમજાય છે ને? નિશ્ચય કેવડી કોને કહેવાશે? કે જે આત્માને જાણે તે નિશ્ચય કેવડી, બરાબર ને? અને જે લોકાલોકને જાણે એ વ્યવહાર કેવડી કહેવાશે. હાલ નિયમસારમાં આવ્યું છે ને, નિશ્ચય કેવડી અને વ્યવહાર. એ ખરેખર લોકાલોકને નથી જાણતા, લોકાલોક સંબંધી કોને જાણે છે? એમના પોતાના જ્ઞાનને જ જાણે છે. સમજાય છે ને? એટલે નિશ્ચય કેવડી અને વ્યવહાર કયા ગુણસ્થાન છે? શુદ્ધ કેવડીના 4-12, અને કેવડીના ગુણસ્થાન 13-14. અહીંયા આપણે વાત કરી હતી, અહીંયા ભાવશુદ્ધ જ્ઞાનમાં બધું જણાયું ને. તો દ્વાદશાંગનું જ્ઞાન પણ થયું ને, દ્વાદશાંગનું જ્ઞાન. ખ્યાલ છે ને? તો દ્વાદશાંગના પાઠી આપણે કીધા હતા ને કાલે, કોણ હોય દ્વાદશાંગના પાઠી? ગણધર ભગવાન, સર્વાર સિદ્ધિના દેવ, લોકાંતિક દેવ, સૌધર્મ ઇન્દ્ર, આ બધાને શું છે? દ્વાદશાંગના પાઠી છે. સમજાય? દ્વાદશાંગના પાઠી છે. તમે ખ્યાલ આવી ગયો? આખો તમને આ ગાથાનો ભાવ સમજાઈ ગયો હે? અહીંયા ખ્યાલ આવ્યો કે અહીંયા સર્વશુદ્ધને જાણે છે એટલે શું લેવાનું? અહીંયા ભાવશુદ્ધ જ્ઞાનને જાણે છે. તે કેવા શુદ્ધ કેવડી કીધા? વ્યવહાર શુદ્ધ કેવડી કીધા. અને ભાવશુદ્ધ જ્ઞાન તે આત્મા છે એમ ભેદ પાડ્યો, એટલે તેને શું કહેવામાં આવ્યું? વ્યવહાર શુદ્ધ કેવડી કહેવામાં આવ્યું. અને જે જ્ઞાન આત્માને, અભેદ આત્માને જાણે છે તે નિશ્ચય શુદ્ધ કેવડી છે. આટલું અહીંયા આ ગાથામાં વાત કરી છે. અહીંયા એક વ્યવહાર શું કરે છે? પરમાર્થનું પ્રતિપાદન કરે છે. એ વ્યવહાર વગર કોનું પ્રતિપાદન અશક્ય છે? પરમાર્થનું પ્રતિપાદન કરવું અશક્ય છે. સમજાય છે ને? અને કારણ કે પરમાર્થ એટલે શું લેવાનું? દ્રવ્ય હે? અને વ્યવહાર એટલે પર્યાય, અને એ પર્યાયથી કોનું પ્રતિપાદન થાય છે? દ્રવ્યનું પ્રતિપાદન થાય છે. સમજાય છે ને? અને એ વ્યવહારનો જ્યાં સુધી નિષેધ નહીં કરીએ ત્યાં સુધી પરમાર્થ હાથમાં આવવાનું નથી, પરમાર્થની પ્રાપ્તિ થવાની નથી. ખ્યાલ આવે છે ને? એટલે કે છે ને, નાવમાં બેસવું પણ પડશે અને નાવને છોડવું પણ પડશે. એમ વ્યવહારને અંગીકાર પણ કરવો પડશે, અને પછી વ્યવહારનો શું કરવો પડશે? નિષેધ પણ કરવો પડશે. સમજાય છે ને? એટલે અહીંયા એમ કીધું ને કે વ્યવહારમાં અટકવાનું નથી, વ્યવહારથી ક્યાં સુધી પહોંચવાનું છે? પરમાર્થ સુધી. અનંત વાર આપણે વ્યવહારમાં આવીને ક્યાં અટકી ગયા? વ્યવહારમાં અટકી ગયા, અને ગુણગુણીના ભેદમાં અટકી ગયા ને. ખ્યાલ છે ને? હવે એ પણ વિકલ્પ જ્યાં સુધી થયા કરશે ત્યાં સુધી મને મારા પ્રયોજનની સિદ્ધિ. લાડવાનું ઉદાહરણ આપ્યું તો ને, કે લાડવા બનાવતા વખતે તો ભેદથી બધું જ્ઞાન બરાબર કરીએ છીએ કે એમાં શું જોશે, હને આટલી સાકર જોશે, આટલો ખ્યાલ છે ગોળ જોશે, કે એમાં ઘી જોશે, લોટ જોશે, હને એ બધું બરાબર આપણે જ્ઞાન કરીએ છીએ. પણ જયારે લાડવો ખાઈએ છીએ ત્યારે, રશ્મિ આંટી,
ત્યારે બોલો ભેદને યાદ કરીએ છીએ, નથી કરતા ને, અભેદ લાડવાને ગ્રહણ કરીએ ત્યારે આપણને શું આવે છે, આનંદ આવે છે ને. એવી રીતે કે છે કે એ ભેદ દ્વારા એ પરમાર્થ વસ્તુને તો સમજવાની છે, કારણ કે આજ સુધી આત્મા અવ્યક્ત છે ને, આત્મા અવ્યક્ત છે હને, અને પર્યાય કેવી છે, વ્યક્ત છે. એટલે વ્યક્ત થી કોની પહેચાન કરાવી, અવ્યક્ત ની પહેચાન કરાવી હને. હવે અવ્યક્ત ની પહેચાન થઈ, કારણ કે અવ્યક્ત ને આજ સુધી આપણે શું નથી કર્યો, ઓળખ્યો નથી હને. પણ હવે અવ્યક્ત ને સમજી લીધો ને, પછી શું કરવું, પછી શું કરવું, તો કે હવે અવ્યક્ત ને અંગીકાર કરો, આશ્રય કરો હને, ત્યારે તો જ શું થશે, તો મને મને અતિન્દ્રિય આનંદનો અનુભવ થશે. સમજાય? હવે જો પ્રયોજનની સિદ્ધિ કરવી હોય તો ઉપાય આ જ, જે શ્રીમદજી કીધું ને, શું કીધું છે કે એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંત, પ્રેરે જે પરમાર્થને તે વ્યવહાર સમંત. જે વ્યવહાર પરમાર્થને બતાડે છે ને, એ વ્યવહાર સાચો છે. સમજાય છે ને? કયો વ્યવહાર પણ કયો સાચો, કે જે પરમાર્થને બતાડે છે. સમજાય છે ને? ખ્યાલ છે ને? એટલે અહીંયા એક જ માર્ગ, કાલે આપણે વાત કરી હતી ને, મોક્ષ માર્ગ એક, પણ એનું નિરૂપણ કેટલા પ્રકારથી થશે, બે પ્રકાર, નિશ્ચય મોક્ષ માર્ગ અને વ્યવહાર મોક્ષ માર્ગ હે. એમ વ્યવહાર મોક્ષ માર્ગ આશ્રય કરવા યોગ્ય નથી, અને નિશ્ચય મોક્ષ માર્ગ અંગીકાર કરવા યોગ્ય છે. એમ અહીંયા કે છે કે અભેદ આત્મા આશ્રય કરવા યોગ્ય છે, કારણ કે તેના આશ્રયથી શું થશે, મારા પ્રયોજનની સ્થિતિ. અને વ્યવહાર આશ્રય કરવા યોગ્ય નથી, છોડવા યોગ્ય છે. સમજાય છે ને? કારણ કે તેના આશ્રયથી મારા પ્રયોજનની સિદ્ધિ, રાગ જ ઉત્પન્ન થશે, વિકલ્પ જ થશે, અને એ સંસારનું કારણ છે, અને નિશ્ચય એ મોક્ષનું કારણ છે. કેટલો અનંત કાળ વયો ગયો, કેટલો કાળ, અનંત કાળ ચાલ્યો ગયો, અને અનાદિથી આપણે આવા શુભ ભાવ, ખ્યાલ આવે છે ને, વ્રત આદિ અને એ બધું, ઉપવાસ આદિ, ક્રિયા આદિ, તો આપણે કેટલી વાર, અનંત વાર, અને આવા ગુણ ગુણીના વિકલ્પમાં પણ કેટલી વાર આપણે અનંત વાર અટકી ગયા, ત્યાં સુધી ના પોચા અભેદ આત્માની દ્રષ્ટિ ના કરી. એમ અહીંયા આપણને નવમી દસમી ગાથામાં નિશ્ચય અને વ્યવહારને સમજાવે છે. આવી જાઓ અગિયારમી ગાથા ઉપર. અદભુત ગાથા છે અગિયારમી ગાથા. તો ગુરુદેવ શ્રી શું કહેતા કે આ તો જૈન દર્શનનો પ્રાણ છે. બહુ જબરદસ્ત ગાથા છે. સૌથી પહેલા તો આપણે ગાથાનો પાઠ કરીએ, પછી આપણે એ ઉઠ્ઠાનિકા વાંચીએ છે. શું કહે છે? વ્યવહાર નય અભૂતાર્થ દર્શિત, શુદ્ધ નય ભૂતાર્થ છે, ભૂતાર્થ ને આશ્રિત જીવ સુદ્રષ્ટિ નિશ્ચય હોય છે. જો અહીંયા શું કે છે, જે મથાળું છે ને ઉપર, એમાં શું કે છે, હવે વળી એવો પ્રશ્ન ઉઠે છે કે પહેલા એમ કહ્યું હતું કે વ્યવહારને અંગીકાર ન કરવો. પહેલા એમ કહ્યું હતું ને, ક્યાં કહ્યું હતું? આઠમી ગાથાથી અત્યાર સુધી ચાલે છે કે વ્યવહાર વ્યવહાર અંગીકાર કરવા યોગ્ય નથી, પણ જો તે પરમાર્થ નો કહેનાર છે, એ પરમાર્થ ને બતાડે છે ને હને, તો એવા વ્યવહારને કેમ અંગીકાર ન કરવો? કેવો સરસ પ્રશ્ન છે ને. તમે કહો છો, પહેલા તેમ કીધું કે વ્યવહારને અંગીકાર ન કરવો, હવે કહે છે, હવે કીધું કે વ્યવહાર એ પરમાર્થને બતાડે છે. વ્યવહાર શું કરે છે? પરમાર્થને બતાડે. જ્ઞાન તે આત્મા, ઉપયોગ વાળો તે આત્મા, ભાવશુદ્ધ જ્ઞાનની પર્યાય વાળો તે આત્મા. સમજાય છે ને?
હવે આ વ્યવહાર શું કરે છે? પરમાર્થને બતાડે છે. સમજાય છે? તો હવે તમે એમ કેમ નથી કે એમ કેમ કહો છો કે આ વ્યવહારને અંગીકાર ન કરવો? એ તો કેવું કામ કરે છે ને, એ શું કરે છે? પરમાર્થને બતાડે છે, હને ખ્યાલ આવે છે? તો પછી વ્યવહાર વગર પરમાર્થ નહીં સમજાય ને. તો પછી તમે વ્યવહારને અંગીકાર કરવા માટે કેમ નથી કહેતા? વ્યવહાર તો અંગીકાર કરવા જેવો છે, ખ્યાલ આવે છે? કારણ કે શું કરે છે? વ્યવહાર પરમાર્થને બતાડે છે. હવે એની માટે અહીંયા કાથા લખવામાં આવી. સૌથી પહેલા કીધું ને, વ્યવહાર નહીં અભૂતાર્થ છે અને શુદ્ધ નહીં ભૂતાર્થ છે. અહીંયા શુદ્ધ નહીં એટલે, શુદ્ધ નહીં એટલે કોણ? શુદ્ધ નહીં એટલે શુદ્ધ નહીં નો વિષય, શુદ્ધ નહીં નો વિષય જે ત્રિકાળી ધ્રુવ ભગવાન આત્મા, ખ્યાલ આવે છે ને? અને વ્યવહાર નહીં અભૂતાર્થ છે એટલે એમાં શું લેવું? તો કે આ રાગ, શુભ અશુભ ભાવ, સંયોગ, ખ્યાલ આવે છે ને? કર્મનો ઉદય, હને અને હજી આગળ જાઓ તો ગુણ ગુણીનો ભેદ, એ બધો વ્યવહાર કેવો છે? તો કે અભૂતાર. આગળ આવશે કીધું ને, સગડો એ વ્યવહાર અભૂતાર. સગડો એટલે બધો. કેટલા પ્રકારનો વ્યવહાર? જે ચાર પ્રકારનો વ્યવહાર કીધો છે ને, એ બધો એ વ્યવહાર કેવો છે? તો કે અભૂતાર છે. હને એ ભેદ, બરાબર ને? હવે જો અહીંયા શું કહે છે, સૌથી પહેલા હું આ વાંચું છું, હને જો શાંતિથી, આને હવે શાંતિથી સમજવાની છે. અગિયારમી ગાથા ક્રીમ ગાથા છે. વ્યવહાર નહીં અભૂતાર્થ છે, હને અને શુદ્ધ નહીં શું છે? ભૂતાર્થ છે. એમ ઋષિવરોએ, ઋષિવરોએ કાલે અર્થ કર્યો હતો ઋષિવરોનો, કેવડીઓ, હને એવું કેવડી ભગવાન કહે છે. કુનકુનાચાર્ય દેવ કહે છે, હું નથી કહેતો, કોણ કહે છે? કેવડી ભગવાન કહે છે. જે જીવ ભૂતાર્થનો આશ્રય કરે છે તે જીવ નિશ્ચયથી સમ્યક દ્રષ્ટિ થાય છે. બરાબર ને? હવે જો ટીકામાં પહેલી લાઈન ચૂકી છે, વ્યવહાર નહીં બધોએ અભૂતાર્થ હોવાથી, વ્યવહાર નહીં બધોએ કેવો? અભૂતાર્થ હોવાથી અવિદ્યમાન છે, અસત્યાર્થ છે અને અભૂત અર્થને પ્રગટ કરે છે. ત્રણ વસ્તુ આવી. શું આવી? વ્યવહાર નહીં કેવો છે? અભૂત અર્થને શું કરે છે? પ્રગટ કરે છે. બરાબર ને? એટલે અહીંયા એમ કેવું છે, પહેલા તો કીધું ને કે પહેલું શું કીધું? કે અવિદ્યમાન છે, અવિદ્યમાન. હવે અહીંયા એમ કે છે કે જે રાગ છે, જે શુભાશુભ ભાવ છે, હને જે કર્મ છે, શરીર છે, સંયોગ છે, ગુણગુણીના ભેદ છે, એ મારા ત્રિકાળી ધ્રુવ ભગવાન આત્મામાં વિદ્યમાન નથી. બરાબર? અવિદ્યમાન છે. અને પણ એ વ્યવહાર નહીં શું કરે છે? વ્યવહાર નહીં શું કરે છે? અવિદ્યમાનને વિદ્યમાન કહે છે. સમજાય છે ને? અવિદ્યમાનને વિદ્યમાન કહે છે એટલે અવિદ્યમાનને પ્રગટ કરે છે. બરાબર ને? જે નથી એને કહે છે. અને રાગ નથી, રાગ આત્મામાં નથી, પણ આત્માને રાગ વાળો કહે છે ને. ખ્યાલ આવે છે કે નહીં? હને ખ્યાલ છે? જ્ઞાન, જ્ઞાનનો ભેદ, ગુણ ગુણીનો ભેદ આત્મામાં નથી, પણ આત્માને જ્ઞાન વાળો કહે છે ને. જ્ઞાન તે આત્મા કીધું ને, તો અવિદ્યમાનને વિદ્યમાન કરીને કહે છે એટલે અવિદ્યમાનને પ્રગટ કરે છે. જે નથી એને પ્રગટ કરે છે, અવિદ્યમાન અર્થને બતાડે છે એટલે વ્યવહાર નહીં અવિદ્યમાન કીધો. કેવો કીધો? વ્યવહાર નહીં અવિદ્યમાન કીધો. સમજાય છે ને? કેમ કેમ કેમ? કારણ કે અવિદ્યમાનને પ્રગટ કરે છે. જે મારામાં નથી એને કહે છે. જ્ઞાનનો ભેદ મારામાં નથી, કારણ કે હું તો અભેદ છું. અને આત્માને કેવો કહે છે? જ્ઞાન વાળો આત્મા, ભેદ વાળો આત્મા. ખ્યાલ આવે છે ને? ભેદ વાળો આત્મા. રાગ નથી, પણ રાગ નથી, પણ એ વ્યવહાર નહીં શું કહે છે? રાગ તે આત્મા. સમજાય છે ને? એટલે અવિદ્યમાનને બતાડે છે એટલે અહીંયા એને વ્યવહારને એને કેવો કીધો? અવિદ્યમાન. પહેલો અર્થ સમજાયો, અવિદ્યમાન કેમ કીધો. હને જો અહીંયા અહીંયા જે પ્રશ્ન કર્યો ને, કે અહીંયા જે કીધું ને કે વ્યવહાર નહીં પરમાર્થને કહેનાર છે, વ્યવહાર નહીં પરમાર્થને શું કરે છે? કહેનાર છે. તો આ કયો વ્યવહાર નહીં પરમાર્થને બતાડે છે?
કયો વ્યવહાર નહીં પરમાર્થને બતાડે છે. સદ્ભૂત વ્યવહાર નહીં છે ને, સદ્ભૂત સદ્ભૂત વ્યવહાર નહીં. જ્ઞાન તે આત્મા, ભાવશુદ્ધ જ્ઞાન વાળી પર્યાય તે આત્મા. તો સદ્ભૂત વ્યવહાર નહીં એ આત્માને બતાડે છે. એટલે અહીંયા પ્રશ્ન તો સદ્ભૂત વ્યવહાર નહીં નો કર્યો, ખરે કે સદ્ભૂત વ્યવહારને કેમ અંગીકાર કરવા જેવું નથી, અને એ તો બતાડે છે ને, તો અમે એને અંગીકાર કરશું. ખ્યાલ આવે છે ને? હા, તો અહીંયા અહીંયા પ્રશ્ન તો સદ્ભૂત વ્યવહાર નહીં, સદ્ભૂત વ્યવહાર નહીં થી વાત કરી પ્રશ્નમાં, હને. પણ અહીંયા જે છેલ્લે દ્રષ્ટાંત આપે છે ને, જે એ અસદ્ભૂત વ્યવહાર નહીં ને બતાડે છે. દ્રષ્ટાંત કાદવ નું આપે છે ને, કે રાગ વાળો આત્માને માન્યો છે. ખ્યાલ આવે છે ને? હા, એટલે અહીંયા એમ કહેવા માંગે છે કે એ જે રાગ વાળો આત્મા તો નથી, પણ એમ કહે છે કે જ્ઞાન વાળો પણ આત્મા નથી થયો. પર્યાયમાં થાય છે ને, એટલે હે, પર્યાયમાં થાય છે એટલે કીધું એમ નથી, પણ એ વ્યવહાર નહીં તો એ ભેદ કરીને બતાડે છે ને, સંયોગથી કથન કરે છે ને. એટલે જો અહીંયા કીધું ને કે વ્યવહાર નહીં અસત્યાર્થ છે, અસત્યાર્થ કેમ કીધો? કેમ અસત્યાર્થ કીધો? કારણ કે જે સત્ય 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 નથી એને બતાડે છે. અને હું ક્યારે ભેદવાળો થયો નથી, બરાબર ને? હું ભેદવાળો થયો નથી ને, એ સત્ય છે. પણ એ વ્યવહારને ભેદવાળો કહે છે ને, અસત્યને કહે છે, એટલે વ્યવહારને કેવો કીધો? અસત્ય. હું ક્યારે રાગવાળો થયો નથી, અને વ્યવહારને શું કહે છે? કે આત્મા રાગી, રાગવાળો આત્મા એમ કીધું ને, એટલે અસત્યને બતાડે છે, એટલે વ્યવહારને કેવો કીધો? અસત્યાર્થ. ખ્યાલ આવે છે? અવિદ્યમાન નો અર્થ સમજાયો, અસત્યાર્થ નો અર્થ સમજાયો, હને. હવે ત્રીજો કીધો અભૂતાર્થ. અભૂતાર્થ અભૂતાર્થ ના બે અર્થ છે. અભૂતાર્થ ના બે અર્થ. પહેલો અર્થ અભૂતાર્થ, ભૂતાર્થ એટલે હોવું, હોવાપણું. ભૂતાર્થ એટલે હોવાપણું, બરાબર ને? અને અ એટલે નહીં. આત્મામાં રાગનું, ગુણગુણીના ભેદનું, ખ્યાલ છે ને, સંયોગનું હોવાપણું નથી, હોવાપણું નથી. પણ એ જે નથી એને બતાડે છે ને, એટલે વ્યવહારને એને કેવો કીધો? અભૂતાર્થ કીધો. અભૂતાર્થ કીધો. જે નથી એને એને આત્માને એવો કહે છે. ત્રિકાળી ધ્રુવ ભગવાન આત્મામાં આ બધું નથી. અભેદ આત્મામાં ગુણગુણીનો ભેદ, રાગ આદિ નથી. પણ વ્યવહારને એને શું કરે છે? એને કહે છે, એને બતાડે છે, એટલે વ્યવહાર નહીં કેવો છે? અભૂતાર્થ છે. સમજાય છે ને? અભૂતાર્થ છે. બીજો અર્થ અભૂતાર્થનો, અ એટલે નહીં, અને ભૂતાર્થ એટલે જેના આશ્રયથી મારા પ્રયોજનની સિદ્ધિ થાય. ભૂતાર્થ એટલે જેના આશ્રયથી મારા પ્રયોજનની સિદ્ધિ થાય, અને વ્યવહાર નહીંને અભૂતાર્થ કીધો. કેમ? કારણ કે વ્યવહાર નહીંના આશ્રયથી મારા પ્રયોજનની સિદ્ધિ નહીં થાય, એટલે વ્યવહાર નહીંને અભૂતાર્થ. એટલે અભૂતાર્થના અર્થ બે અર્થ સમજાઈ ગયા. પહેલો અર્થ શું કીધો? કે જેનું મારામાં અસ્તિત્વ નથી, હોવાપણું નથી, અને એને બતાડે છે, એટલે વ્યવહારને અભૂતાર્થ છે. અને બીજો અર્થ શું કર્યો અભૂતાર્થનો? કે જેના આશ્રયથી મારા પ્રયોજનની સિદ્ધિ નહીં થાય. ખ્યાલ આવે છે ને? બરાબર ને? એટલે અહીંયા કીધું ને કે શું નથી મારામાં, તો કે ગુણગુણીનો ભેદ, રાગ, હને, એક સમયની પર્યાય, બરાબર, સંયોગ, શરીર, કર્મ, એ તો બહુ દૂર રહી ગયા. જ્યાં આ બધું જ મારામાં નથી, તો ઓલા બધાની તો હું શું વાત, એ બધું તો મારામાં છે જ નહીં. હવે જો અહીંયા કીધું ને ચાર પ્રકારના વ્યવહારને, કેટલા પ્રકારના? ચાર પ્રકારના. કયા? પહેલા તો બે વ્યવહાર નહીં ના પહેલા બે ભેદ પાડો, અસદ્ભૂત અને સદ. અસદ્ભૂત ના બે ભેદ, બે ભેદ થશે ને અસદ્ભૂત ના, ઉપચરિત અને અનુપચરિત. અને સદ્ભૂત ના બે, ઉપચરિત અને અનુપચરિત, હા ને? હવે અહીંયા અહીંયા જે અસદ્ભૂત છે એમાં ઉપચરિત માં શું નાખવાનું છે? અહીંયા રાગ લીધો છે, હા ને? ઓલા ઓલાની વાત જ નથી કહી રહી, કારણ કે ઓલા બધા તો ખ્યાલ છે ને ભિન્ન જ છે, દૂરવર્તી પદાર્થ ની વાત જ નથી કહી, હા ને? અહીંયા તો ચાલુ પર ક્યાંથી કર્યું છે? રાગથી. જે બુદ્ધિપૂર્વક નો રાગ છે ને,
બુદ્ધિપૂર્વક નો રાગ હે તે કયો વ્યવહાર ને બુદ્ધિપૂર્વક નો રાગ વાળો આત્મા ને કેવો તે ઉપચરિત અસદભૂત વ્યવહાર નહીં. પેલા તો આપણે એક એક નો અર્થ કરો. અને અનુપચરિત માં શું જશે? બુદ્ધિપૂર્વક નો રાગ, અબુદ્ધિપૂર્વક નો રાગ હે. અબુદ્ધિપૂર્વક ને બુદ્ધિપૂર્વક નો અર્થ શું થશે? બુદ્ધિપૂર્વક એટલે જે જ્ઞાનમાં પકડાય, અને અબુદ્ધિપૂર્વક એટલે જે જ્ઞાનમાં પકડાતો નથી. હવે અસદભૂત કેમ? ગુરુદેવે એક એક શબ્દના અર્થ કર્યા છે. અબુદ્ધિ અસદભૂત કેમ કીધો? પેલા તો અસદભૂત અસદભૂત કેમ કીધો? કારણ કે રાગ મારા ત્રિકાળીમાં નથી. સમજો બરાબર, એક એક અર્થ લખતા જજો. રાગ મારા શું નથી? ત્રિકાળીમાં નથી, એટલે તેને શું કીધો? અસદભૂત કીધો. બરાબર. પછી ઉપચરિત કેમ કીધો? ઓલા બુદ્ધિપૂર્વક ના રાગ ને ઉપચરિત કેમ કીધો? કારણ કે સ્થૂળ છે, ખરા જે પકડાય છે ને, સ્થૂળ છે એટલે એને ઉપચરિત કીધો. ક્લિયર હે? અને વ્યવહાર કેમ કીધો રશ્મિયાજી? કારણ કે ભેદ પડ્યો ને, બહુ સરસ, ભેદ પડ્યો એટલે વ્યવહાર. અને જ્ઞાનની પર્યાય એવું જાણ્યું એટલે નહી. ચાર ચાર શબ્દના અર્થ સમજાઈ ગયા. અસદભૂત, ઉપચરિત, વ્યવહાર, નહી. હવે આવી જાઓ બીજા ઉપર. બીજા ઉપર શું આવશે? અનુપચરિત, અસદભૂત, વ્યવહાર, નહી. હવે લખજો, અનુપચરિત એટલે તો કે સૂક્ષ્મ. અબુદ્ધિપૂર્વક નો રાગ કેવો છે? સૂક્ષ્મ છે હેને. ફરી અસદભૂત કેમ? કારણ કે મારા ત્રિકાળીમાં નથી, અભેદમાં રાગ નથી. અને પછી શું કીધું? વ્યવહાર એટલે ભેદ પાડ્યો એટલે વ્યવહાર. અને નહી એટલે એ જ્ઞાનની પર્યાય એવું જાણ, શુદ્ધ જ્ઞાનની પર્યાય એવું જાણ હેને. આ બે થઈ ગયા. હવે ત્રીજા ઉપર આવો. ત્રીજા સદભૂત ઉપર. સદભૂત હવે પહેલો કયો સદભૂત આવશે? ઉપચરિત સદભૂત વ્યવહાર ને. સદભૂત પહેલા તો કેમ કીધું? સદભૂત મારા મારા આત્મામાં છે ને એટલે સદભૂત. સદભૂત કેમ? આત્મામાં છે એટલે સદભૂત. પેલા તેનું દ્રષ્ટાંત હે. શું દ્રષ્ટાંત આપવાનું? કે રાગ ને જાણવા વાળું જ્ઞાન, રાગ ને જાણવા વાળું જ્ઞાન, રાગ ને જાણે તે જ્ઞાન. બરાબર ને? રાગ ને જાણનારું જ્ઞાન તે કયો કયો વ્યવહાર નહીં છે? ઉપચરિત સદભૂત વ્યવહાર નહીં. હવે એને ઉપચરિત કેમ કીધું? ઉપચરિત નહીં, સદભૂત એટલે કીધું. કારણ કે જ્ઞાન ક્યાં છે? મારામાં છે, મારામાં છે ને, એટલે સદભૂત હે. હા, તો ઉપચરિત કેમ કીધું? રાગ ને જાણવા વાળું જ્ઞાન હે. પણ એ રાગ ને જાણવા વાળું જ્ઞાન છે તો કે રાગ નું નથી, એ જ્ઞાન કોનું છે? મારું છે, પોતાનું છે. પણ રાગ નું જ્ઞાન કીધું ને, સમજાય? એ ઉપચાર કર્યો ને, ખ્યાલ છે? રાગ નું જ્ઞાન એટલે રાગ ઉપર ઉપચાર કર્યો. રાગ નું જ્ઞાન સમજાય છે ને? એ જ્ઞાન તો હતું કોનું? મારું હે. પણ એ એ ઉપચાર કર્યો ને કે રાગ નું જ્ઞાન હે, શાસ્ત્ર નું જ્ઞાન એટલે એને ઉપચરિત કીધું. કેમ ઉપચરિત કીધું મમ્મી? કેમ ઉપચરિત કીધું? જ્ઞાન નું છે પણ રાગ નું જ્ઞાન હે, એમ કીધું ને, એટલે એ ઉપચરિત. બરાબર ને? પછી વ્યવહાર કેમ કીધો? કારણ કે ફરી ભેદ પાડ્યો એટલે વ્યવહાર હે. અને નહીં કેમ કીધો? કારણ કે શુદ્ધ જ્ઞાનની પર્યાય એવું જાણ્યું. ક્લિયર? આટલું ક્લિયર હે. હવે ચોથો ભેદ, ચોથો ભેદ કયો? અનુપચરિત સદભૂત વ્યવહાર નહીં. હવે આમાં શું હશે? તો કે ગુણ ગુણી નો ભેદ અને પર્યાય પર્યાયવાન નો ભેદ. જ્ઞાન વાળો આત્મા, વાળો આત્મા, જ્ઞાન તે આત્મા. ફરી સદભૂત કેમ? કારણ કે જ્ઞાન તો મારું, મારામાં છે એટલે સદભૂત હે. ફરી ભેદ પાડ્યો ને, ભેદ પાડ્યો એટલે વ્યવહાર, વ્યવહાર. અનુપચરિત કેમ? હા, અનુપચરિત એટલે કારણ કે આમાં કોઈ ઉપચાર નથી હે. જ્ઞાન એ જ્ઞાન ને જાણ્યું, બરાબર ને? એટલે એમાં કોઈ ઉપચાર નથી એટલે અનુપચરિત. સમજાય? જ્ઞાન તે આત્મા, જ્ઞાની તે આત્મા એમ, એટલે જ્ઞાની આત્મા એમ. જ્ઞાની આત્મા, જ્ઞાની આત્મા અભેદ કરીને કહેશું તો એ નિશ્ચય નહીં. સમજાય છે ને? સમ્યક દર્શનની પર્યાય વાળો આત્મા તો એ આ ચોથા ચોથા ભેદમાં જશે. ખ્યાલ? સમ્યક દર્શનની પર્યાય વાળો આત્મા
નિર્મળ નિર્મળ પર્યાય વાળો આત્મા, ભાવશુદ્ધ જ્ઞાન ની પર્યાય વાળો આત્મા, તો આ ચોથો અનુપચરિત સદભૂત વ્યવહાર. ખ્યાલ આવે છે ને? શું કીધું? જ્ઞાન તે આત્મા, આમાં કોઈ ઉપચાર નથી, બરાબર, એટલે એ અનુપચરિત હા ને, અને ભેદ પાડ્યો તેથી તે વ્યવહાર, અને શુદ્ધ જ્ઞાન ની પર્યાય એમ જાણ્યું તેથી તે નૈજ. એટલે ચાર પ્રકારના તમને વ્યવહાર નહીં સમજાઈ હા ને? તો આ ચાર પ્રકારના વ્યવહાર નહીં, અહીંયા કીધું કે એ સગડો વ્યવહાર કેવો છે? અભૂતાર્થ છે, અવિદ્યમાન છે અને અસત્યાર્થ છે, બરાબર ને? કારણ કે આવા ભેદ ખરેખર અભેદમાં નથી, રાગ અભેદમાં નથી અને આવા ગુણગુણીનો ભેદ પણ અભેદમાં નથી, પણ એવા ભેદને અને રાગને બતાડે છે તેથી તે વ્યવહારને કેવો છે? અભૂતાર્થ છે, અસત્યાર્થ છે અને અવિદ્યમાન છે. જે અવિદ્યમાન છે એટલે વિદ્યમાન નથી, એવા અવિદ્યમાનને બતાવવા વાળું જે વ્યવહાર નહીં છે એ વ્યવહાર નહીં ને અવિદ્યમાન કીધું, બરાબર ને? જે સત્ય નથી, અસત્ય અર્થને બતાડે છે એટલે વ્યવહાર નહીં ને અસત્યાર્થ કીધો. જે મારામાં નથી, જેનું હોવાપણું નથી એને કહે છે હા ને, એનું હોવાપણું મારામાં કહે છે એટલે વ્યવહારને એને કેવો કીધો? અભૂતાર્થ કીધો. અને બીજો અર્થ અભૂતાર્થનો શું કહી કીધો? કે જેના આશ્રયથી મારા પ્રયોજનની સિદ્ધિ નહીં થાય તેથી તેને અભૂતાર્થ કીધો. આપણે આ પહેલી લાઈનનો આજે અર્થ જોયો, આગળ બહુ જબરદસ્ત છે એનો અર્થ આપણે કાલના સ્વાધ્યાયમાં જોઈએ. એવા આપણે પણ અભેદ આત્માની દ્રષ્ટિ થાય અને અનંતકાળ આપણે સિદ્ધાલયમાં બિરાજમાન થઈ જઈએ એવી જ મંગળવાના છે. નિજ નિધિ નિજ મે બતાઈ યહ અનંત ઉપકાર હૈ ઉસકે લિયે જિન વાણી માં કો વંદના શત બાર હૈ વંદના શત બાર. બોલો અનંતાનંદ સિદ્ધ પરમેશ્વરી ભગવાનનો જ, છઠ્ઠા સાતમા જુલવાળા શરૂ ભાવલિંગી સંતોનો જ, શ્યાદવાદ મને કાંતમય નિત્ય બોધની જીવાણી માતનો જ, આમ ભક્તો પર અનંત અનંત ઉપકારી સદગુરુદેવનો જ, ચીન શાસનનો જૈન ધર્મનો જ.